अस्सलामुअलैकुम, गुड मॉर्निंग ऑल ऑफ यू स्टूडेंट, केम छो, मजा मने? जनाब बाबू भाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल ऑनलाइन एजुकेशन में आप सौनु खूब खूब स्वागत करे छे। धोरण बे, आपणो धोरण छे बीजू धोरण। आजे तारीख 27/3/2021, वार शनिवार। आपणो विषय छे प्रोजेक्ट। विषयांक पुनरावर्तन। प्रोजेक्ट विषय में आपणे हमणां पुनरावर्तन करी रह्या छे। गया क्लासमां आपणे पार्ट बे दुकानो एना विषे पुनरावर्तन कर्युं हतुं। विविध प्रकारनी दुकानोमां कया कया प्रकारनी वस्तुओ मळे छे एना विषे आपणे चर्चा करी गया हता अने नोटमां पण लखवानुं हतुं। जो कोईकनुं नोटमां लखवानुं बाकी होय तो कम्प्लीट करी नाखजो। हवे आजे आपणे पार्ट 4 શાકભાજી ફળ ફૂલ એના વિશે પુનરાવર્તન કરીશું। ગયા તાસમાં આપણે પાઠ 3 આસપાસના સ્થળો એમાં આપણે પ્રશ્નોના ઉત્તરનું પુનરાવર્તન કરી ગયા છે। જો એ પણ લખવાનું બાકી હોય તો એ પણ નોટમાં કમ્પ્લીટ કરી નાખજો। હવે આપણે આજે શાકભાજી ફળ અને ફૂલના નામ પહેલાં વાંચન કરીશું અને ત્યાર પછી નોટમાં લખીશું। તો ચાલો દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો। ચાલો શાકભાજીના નામ આપણે હેડિંગ લખવાનું છે આ રીતે, શાકભાજીના નામ। હવે શાકભાજી કઈ કઈ હોય એ આપણે નામ વાંચીએ। રીંગણ, દૂધી, કારેલા, વટાણા, બટાકા, ટામેટા, કોબીજ, ફુલેવર, ડુંગળી। આ સિવાય બીજી ઘણી બધી શાકભાજી હોય છે પણ આપણે અહીંયા આટલા જ નામ લખ્યા છીએ। શાકભાજીના નામ રીંગણ, દૂધી, કારેલા, વટાણા, બટાકા, ટામેટા, કોબીજ, ફુલેવર, ડુંગળી। આ બધી વસ્તુઓ શું કહેવાય? શાકભાજી કહેવાય। શું કહેવાય? શાકભાજી કહેવાય। હવે તમને જો પરીક્ષામાં એમ પૂછાય કે શાકભાજીના નામ, તો તમે આ નામ તમારે આમાંથી લખવાના। આ સિવાયના પણ તમને જેટલા નામ આવડતા હોય એટલા લખી શકો। આગળ જોઈએ ફળના નામ। ફળના નામ વિવિધ પ્રકારના ફળ, કેરી, કેળા, ચીકુ, સફરજન, દાડમ, જમરૂક, નારંગી, મોસંબી, દ્રાક્ષ। ફળના નામ કેરી, કેળા, ચીકુ, સફરજન, દાડમ, જમરૂક, નારંગી, મોસંબી, દ્રાક્ષ। આ બધી જ વસ્તુઓ શું કહેવાય? ફળ કહેવાય। શું કહેવાય? ફળ કહેવાય। આ વિવિધ પ્રકારના ફળ છે, તમે જોયા પણ હશે અને તમે ખાતા પણ હશો, બરાબર ને? તો આ ફળના નામ થયા, બરાબર? તમને ફળના નામ પણ પૂછાય તો તમે આ નામ પણ લખી શકો છો અને આ સિવાયના બીજા નામ પણ તમે લખી શકો છો। હવે આગળ જોઈએ ફૂલના નામ। ફૂલના નામ એટલે કે વિવિધ પ્રકારના ફૂલ, તો કયા કયા ફૂલ હોય એ આપણે નામ વાંચીએ। ગુલાબ, કમળ, મોગરો, જાસૂદ, ચંપો, ચમેલી, બારમાસી, ગલગોટો, સૂરજમુખી। આ બધા શાના નામ છે? ફૂલના નામ છે। ગુલાબ, કમળ, મોગરો, જાસૂદ, ચંપો, ચમેલી, બારમાસી, ગલગોટો, સૂરજમુખી। ફૂલના નામ પૂછાય ત્યારે આપણે આ નામ લખવાના। આ સિવાયના પણ બીજા બધા ફૂલ હોય છે, જુઈ, પછી એવા બધા જ કરેણ, એ બધા ફૂલના નામ પણ આપણે લખી શકીએ છીએ, બરાબર? હવે સવાલ પૂછ્યું છે, આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? આપણે હમણાં જ ફૂલના નામ વાંચ્યા, એમાંથી આપણને આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ કયું છે એ શોધીને લખવાનું છે। તો આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ કમળ છે। કયું છે? કમળ છે। આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ કમળ છે। તો ચાલો આપણે ફરીથી એક વખત બધી જ વસ્તુઓનું વાંચન કરી જઈએ। શાકભાજીના નામ
રીંગણ, દૂધી, કારેલા, વટાણા, બટાકા, ટામેટા, કોબીજ, ફુલેવર, ડુંગળી. ફળના નામ: કેરી, કેળા, ચીકુ, સફરજન, દાડમ, જમરૂખ, નારંગી, મોસંબી, દ્રાક્ષ. ફૂલના નામ: ગુલાબ, કમળ, મોગરો, જાસૂદ, ચંપો, ચમેલી, બારમાસી, ગલગોટો, સૂરજમુખી. હવે સવાલમાં છીએ, આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો જવાબ આવશે કમળ. આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ કમળ છે. આજે આપણે આ ચોથા પાઠના શાકભાજી, ફળ અને ફૂલ, એમાં આપણે ત્રણેય શાકભાજી, ફળ અને ફૂલ આ ત્રણેય વસ્તુઓના આપણે નામ લખ્યા અને એનું વાંચન કર્યું અને એના ઉપરથી આપણે આ એક સવાલ પણ લખ્યો. હવે તમારે એ નોટમાં લખવાનું છે. નોટમાં સૌથી પહેલાં નવા પાના પર આજની તારીખ વાર લખજો, ત્યાર પછી ઉપર હાસ્યમાં પુનરાવર્તન અને પાઠ ચાર લખીને આ ત્રણેય વસ્તુઓના નામ અને આ સવાલ. દરેક વસ્તુ તમારે બે બે વખત નોટમાં સારા અક્ષરે લખવાની છે અને લખાઈ જાય એટલે મોઢે કરતા રહેજો, કેમ કે આપણી પરીક્ષા આવી રહી છે. થેન્ક યુ. અલ્લાહ હાફિઝ.